વિડીયોમાં આપણે પાયથનના સેટ ડેટા ટાઈપ વિશે જાણીશું. સો સેટ ડેટા ટાઈપ શું છે? સેટ ડેટા ટાઈપ એ અનઓર્ડર્ડ લિસ્ટ ઓફ એલિમેન્ટ્સ છે કે જેમાં કોઈ એલિમેન્ટ એક જ વખત આવે છે, રિપીટ થતો નથી અને એની કોઈ ઇન્ડેક્સ હોતી નથી સ્ટોરેજની. બસ બધા એલિમેન્ટનો એક સેટ મેન્ટેન કરવામાં આવે છે. સેટ રિલેટેડ કંઈ ઓપરેશન હોય એ પ્રકારના સ્પેશિયલ ઓપરેશન, તો ત્યારે એનો ઉપયોગ પિક્ચરમાં આવે છે. બાકી બીજા ડેટા ટાઈપ જે લિસ્ટ જે છે, ટપલ જે છે, એનાથી આપણું કામ થતું હોય છે. તો જસ્ટ ઇન કેસ ઇફ યુ રિક્વાયર સેટ, કઈ રીતે એને ક્રિએટ કરવું અને એમાં કઈ રીતે એલિમેન્ટ એડ કરવા, કઈ રીતે એલિમેન્ટ્સ રિમૂવ કરવા અને એના ઉપર ઇન્ટરસેક્શન, યુનિયન એવી જે મેથડ્સ અવેલેબલ છે એનો ઉપયોગ કઈ રીતે કરવો એ આપણે હવેના વિડીયોમાં જોઈશું. સેટ આપણે સૌથી પહેલા ક્રિએટ કરવો હોય તો આપણે એમાં આપણી પાસે એલિમેન્ટ્સ છે એ કેસ લઈએ તો આ રીતે આપણે કર્લી બ્રેસીસથી સેટ ક્રિએટ કરી શકીએ છીએ. ઓકે, સેટ માટે એસ આપણે યુઝ કરેલો છે. એસ નો ટાઈપ આપણે ચેક કરીએ તો આપણને રિપ્લાયમાં સેટ આપે છે. એનો ક્લાસ સેટ જે છે એ આપણને રિપ્લાયમાં બતાવે છે. અને એસ ને ક્વેરી કરીએ તો આપણને આ રીતે 3, 2 અને એબીસી એ રીતે બતાવે છે. તો અહીંયા ઓર્ડર ચેન્જ થઈ ગયો છે, તો એ આપણે માર્ક કરીએ. અહીંયા ઓર્ડરનું મહત્વ નથી, દરેક એલિમેન્ટ એક વખત રિપીટ થાય છે, ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. ઓકે, સો અહીંયા બીજી વસ્તુ એ ધ્યાનમાં રાખવાની છે, જો એમ્પ્ટી સેટ ક્રિએટ કરતા હો તો કર્લી બ્રેસીસ નહીં ચાલે. એ ડિક્શનરી ડેટા ટાઈપ માટે રિઝર્વ છે, જે લેટર ઓન આપણે અલગ વિડીયોમાં જોઈશું. જો આપણે કરીએ આ રીતે તો એસ નો ટાઈપ ચેક કરો તો ઇટ વિલ બી ડીઆઈસીટી ડિક્શનરી. ઓકે, તો આ રીતે એમ્પ્ટી સેટ ક્રિએટ નથી કરવાનો. સેટ એમ્પ્ટી ક્રિએટ કરવા માટે સેટ ફંક્શન યુઝ કરી શકાય છે અને એનો ટાઈપ આપણે ચેક કરીએ તો ઇટ વિલ બી સેટ. ઓકે, તો એમ્પ્ટી સેટ આ રીતે ક્રિએટ થઈ શકે છે. હવે સેટમાં લેટર ઓન એલિમેન્ટ્સ કઈ રીતે એડ કરે છે એ વિશે આપણે જોઈએ. એલિમેન્ટ્સ એડ કરવા માટે એડ ફંક્શન યુઝ થઈ શકે છે. આમાં આપણે 11 નંબર એડ કરવો છે તો આપણે s.add બ્રેકેટમાં 11 એ રીતે લખી શકીએ છીએ. બીજો એલિમેન્ટ આપણે સ્ટ્રિંગ એડ કરીએ abc, તો આ રીતે એડ કરી શકીએ છીએ. અને એસ ને હવે ક્વેરી કરીએ તો એમાં બે એલિમેન્ટ abc અને 11 આપણને દેખાય છે. અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે એબીસી પહેલા આવી જાય છે અને 11 પછી છે. સો ઓર્ડરિંગનું અહીંયા કંઈ મહત્વ નથી. અહીંયા મહત્વ છે દરેક એલિમેન્ટ એક વખત આવે એ બાબત. અહીંયા તમે ફરીથી એબીસી એડ કરશો તો એરર નહીં આવે, પણ જ્યારે ડેટા જોશો તો તેમાં એક જ વખત એબીસી તમને અપિયર થશે. 11માં પણ તમે એ જ વસ્તુ ચેક કરી શકો છો. તો 11 એક જ વખત તમને અપિયર થશે. હવે એડ મેથડથી તમે એક એલિમેન્ટ એટ એ ટાઈમ એડ કરી શકો છો. જો એકથી વધારે એલિમેન્ટ તમારે એડ કરવા હોય તો એ બધા એલિમેન્ટ તમારી પાસે એક સાથે હોવા જોઈએ, કોઈ લિસ્ટ અથવા ટપલમાં. તો લિસ્ટ સપોઝ આપણી પાસે છે. ઓકે, અહીંયા આપણી પાસે લિસ્ટ 1 કરીને એક લિસ્ટ છે કે જેમાં આપણી પાસે 1, 2, 3, 22, 3, 33, 333 આવા થોડા નંબર્સ છે. હવે આ નંબર્સને મારે એક સાથે એડ કરવા છે તો આપણી પાસે એક મેથડ છે સેટ રિલેટેડ, ધેટ ઇઝ અપડેટ. ઓકે, તો અપડેટ મેથડ ઇનપુટમાં કોઈ ઇટરેબલ લેશે. સો લિસ્ટ ટપલ બંને એક્સેપ્ટ થશે અને લિસ્ટ 1 આપણે જો ઇનપુટમાં આપીએ તો અહીંયા આપેલા 1, 2, 22, 3, 33 અને 333 બધા એક સાથે એસમાં એડ થઈ જવા જોઈએ. તો એન્ટર પ્રેસ કરીએ અને હવે એસને આપણે ચેક કરીએ તો એમાં 1, 2, 3, 33 પછી 333 અને 22 બધા એલિમેન્ટ્સ એક સાથે એડ થઈ ગયા છે. લિસ્ટ ઓકે, ટપલ 1 બનાવીએ
અને એમાં આપણે એલિમેન્ટ્સ બધી સ્ટ્રિંગ નાખીએ. str1, str2 અને str3. અહીંયા નોર્મલ બ્રેકેટ્સ યુઝ કરીશું. સો ઇટ વિલ બી અ ટપલ. અને આને આપણે એડ કરીએ ચેક કરવા માટે કે ટપલ એક્સેપ્ટ થાય છે કે નહીં. સો s ડોટ અપડેટ અને બ્રેકેટમાં ટપલ1 લખવાથી આપણને આઉટપુટમાં હવે s માં રહેલા એલિમેન્ટ્સ જે છે એમાં str1, str2 અને str3 એક સાથે એડ થયેલા બતાવશે. હવે એલિમેન્ટ્સ એડ કરવાની મેથડ આપણે જોઈ સિંગલ અને એક સાથે સેટમાં. હવે રિમૂવ કરવા માટે રિમૂવ ફંક્શન છે, ધેટ ઇઝ s ડોટ રિમૂવ, અને તમારે એલિમેન્ટની વેલ્યુ અહીંયા આપવી પડશે. તો આ રીતે આપણે લખીએ એબીસી, તો એબીસી એલિમેન્ટ સેટમાંથી રિમૂવ થશે. હવે એસને આપણે જોઈએ તો એમાં એબીસી એલિમેન્ટ છે નહીં. ઓકે, અગેન અહીંયા તમે જોઈ શકો છો કે ઓર્ડરનું મહત્વ નથી, બધા એલિમેન્ટ્સ આડાવડા છે, પણ બધા એલિમેન્ટ્સ એક જ વખત રિપીટ થાય છે, ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. તો હવે આવા સેટ પર નેક્સ્ટ વિડીયોમાં આપણે એની સ્પેશિયલ મેથડ્સ જે છે એ આપણે ચેક કરીને જોઈશું. ઇન્ટરસેક્શન, યુનિયન, ડિફરન્સ, એ બધી મેથડ્સ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે જે સેટને સ્પેસિફિક છે, જેના માટે સેટ ડેટા ટાઈપ આપણે ઉપયોગમાં લઈએ છીએ.